कालुपुर कोऑपरेटिव बैंके 52 वर्ष पूरा करीने 53 वर्ष में प्रवेश कर्यो छे। जे अंतर्गत अमदावादना वासणा खातेनी बैंकनी शाखा द्वारा थेलेसेमियाग्रस्त बाळको माटे ब्लड डोनेशन कैम्पनुं आयोजन करवामां आव्युं हतुं। 53 वर्ष में प्रवेशना भागरूपे बैंकनी दरेक शाखा में ब्लड डोनेशन कैम्पनुं आयोजन करवामां आव्युं हतुं। आ रक्तदान शिबिर अमदावाद रेड क्रॉस सोसायटीनी सहयोगितामां आयोजित करवामां आवी हती। आ तके वासणा शाखाना बैंक मैनेजर पलक शाहे जणाव्युं हतुं के थेलेसेमियाग्रस्त बाळको माटे 100 यूनिट ब्लड एकत्र करवामां आव्युं छे। थेलेसेमियाग्रस्त बाळको माटे वधुमां वधु लोको रक्तदान माटे आगळ आवे तेवी अपील आ तके बैंक मैनेजर द्वारा करवामां आवी हती। हुं पलक शाह छुं, वासणा ब्रांचमां मैनेजर छुं કાળુપુર બેંકમાં। આજે તમે જે આ કાર્યક્રમ આયોજિત કર્યો છે બ્લડ ડોનેશનનો, એ શેના માટે તમે કરેલ છે? અમે થેલેસેમિયાના બાળકો માટે આખું આયોજિત કરીએ છીએ અને બેંકને ફાઉન્ડેશન ડે હોય ને ત્યારે આખું આ અલગ અલગ બ્રાન્ચોમાં અમે આયોજિત કરીએ છીએ। બેંકને 52 વર્ષ પૂરા થયા છે અને 53માં વર્ષમાં એન્ટ્રી લીધી છે, એટલે અલગ અલગ બ્રાન્ચોમાં દરરોજની ચાર પાંચ બ્રાન્ચોમાં બ્લડ કેમ્પનું આયોજન કરેલું હોય છે। તમે આ કોની સહયોગીતામાં કરી રહ્યા છો? અમે અમદાવાદ રેડ ક્રોસ સોસાયટી વાળાને બોલાવી છે અને એમના સહાયથી આ કાર્યક્રમ યોજીએ છીએ। અને કોના સપોર્ટ માટે કરી રહ્યા છો? આ થેલેસેમિયાના બાળકો માટે કરી રહ્યા છીએ। અને આજના દિવસનો તમારો જે લક્ષ્ય છે, ટોટલ બ્લડ યુનિટ કેટલા લક્ષ્યાંક કેટલો છે તમારો આજના દિવસે? અમારો લક્ષ્યાંક 100 સુધીનો છે। અત્યાર સુધીમાં અમે 60 બોટલ કલેક્ટ કરી લીધી છે અને અમુક 25-30 ડોનરો રિજેક્ટ થયા છે, એટલે ટોટલ અમે 80 ઉપર અટેમ્પ કરી લીધા છે। તમે લોકોને શું કહેવા માંગશો કે આ બ્લડ ડોનેશન કેમ્પ માટે તમે આજે આ યોજ્યો છે એના માટે? કોરોના પછી જનરલી બ્લડની બહુ શોર્ટેજ ઊભી થયેલી છે, તો થેલેસેમિયાના બાળકો માટે ખાસ અને બ્લડ ડોનેટ કરે બધા અને અવારનવાર વર્ષમાં 4 વાર બ્લડ ડોનેટ કરતા રહે તો સારું છે।